હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવું લસણ, આદુ અને કેરીનું અથાણું. આ અથાણું ખૂબ જ ટેસ્ટી બને છે અને તેને બનાવવું પણ ખૂબ જ સહેલું છે. બીજા અથાણા કરતાં કંઈક અલગ જ આ અથાણું એકદમ લાલ ચટાકેદાર અને સાથે સાથે ફ્લેવરફુલ પણ બનશે. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી લસણ આદુ કેરીનું અથાણું બનાવવા માટે આપણે 100 ગ્રામ આદુ લઈશું. આદુને મેં ધોઈને સાફ કરીને તેને કોરું કરી લીધું છે. આદુને ધોઈએ ત્યારે તેના આવા નાના નાના ટુકડા કરી લેવા, એટલે અંદર જે માટીનો ભાગ હોય તે સરસ રીતના સાફ થઈ જાય. હવે તેની છાલ ઉતારી લેશું. આદુ, લસણ અને કેરીનું માપ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. જો અહીંયા 200 ગ્રામ કેરી લીધી છે તો તેની સામે 100 ગ્રામ લસણ અને 100 ગ્રામ આદુ લીધું છે. બધા આદુમાંથી છાલ આ રીતના ઉતારી લેશું. સરસ રીતના આદુની છાલ ઉતારી લીધી છે. હવે જાડા કાણાવાળી ખમણીથી છીણી લેશું. આ અથાણામાં આપણે છીણેલું આદુ અને છીણેલી કેરીનો ઉપયોગ કરીશું. તેનાથી અથાણું વધારે સ્વાદિષ્ટ લાગે છે અને તેને લાંબો સમય રાખી પણ શકાય છે. તો બધું આદુ સરસ રીતના છીણાઈ ગયું છે. આદુમાં કોઈ બગડેલો ભાગ હોય તો તેને કાઢી લેવો. છીણેલા આદુમાંથી તેને દબાવીને તેમાંથી રસ કાઢી લેવાનો છે. વધારે પ્રેસ કરવાની જરૂર નથી. હળવા હાથે પ્રેસ કરીને રસ કાઢી લેશું. આ આદુના રસને ફેંકી ના દેતા, તેને લીંબુ શરબતમાં અથવા ઘરમાં બનતી રસોઈમાં ઉપયોગમાં લઈ શકો છો. હવે 200 ગ્રામ દેશી અથવા રાજાપુરી કેરી લેવાની છે. કેરીને ધોઈને સાફ કરીને કોરી કરી લીધી છે. હવે તેની છાલ ઉતારી લેશું. પછી છાલ ઉતારેલી કેરીને છીણી લેશું. કેરી હંમેશા અથાણું બનાવવા માટે એકદમ સરસ કાચી અને ફ્રેશ કેરી હોય તેવી કેરીની પસંદગી કરવાની. અને હા, દેશી કેરી જ લેવાની છે. દેશી કેરીથી અથાણામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, કારણ કે તે ખાટી હોય છે એટલે. મેં અત્યારે 200 ગ્રામ કેરીનું માપ લીધું છે. તમે કેરી, લસણ અને આદુનું માપ સરખું લેવું હોય તો સરખું પણ લઈ શકો છો. મેં અત્યારે કેરીનું માપ વધારે રાખ્યું છે અને આદુ અને લસણનું માપ તેના કરતાં અડધું રાખ્યું છે. એટલે કે 200 ગ્રામ કેરીની સામે 100 ગ્રામ લસણ અને 100 ગ્રામ આદુ. કેરીનું છીણ સરસ તૈયાર થઈ ગયું છે. આ અથાણામાં કેરી અને આદુને છીણીને ઉપયોગમાં લેવાથી અથાણાનું ટેક્સચર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એક બાઉલમાં છીણેલું આદુ લેશું. તેમાં કેરીના છીણને પણ ઉમેરી દેશું. જો તમે આદુ અને લસણના શોખીન હો તો આ અથાણું તમારા માટે જ સ્પેશિયલ છે. અથાણું બનાવતી વખતે અમુક બાબતની કાળજી રાખવાની હોય છે, એટલે તમારું અથાણું ક્યારેય બગડશે નહીં. અથાણું બનાવતી વખતે તમારા વાસણ, હાથ વ્યવસ્થિત સુકાયેલા, ભેજ રહિત હોવા જોઈએ. કેરી પણ ફ્રેશ હોય તેવી કેરીની પસંદગી કરવાની. કેરી જરા પણ બગડેલી કે પોચી હોય તેવી નથી લેવાની. અથાણું બની ગયા પછી પણ તમે જ્યારે ખાવા માટે અથાણું બરણીમાંથી કાઢો ત્યારે ચમચો એકદમ ચોખ્ખો અને કોરો હોવો જોઈએ. તેનું ખાસ ધ્યાન રાખજો.
હવે તેમાં 1 ચમચી હળદર પાવડર અને 2 ચમચી મીઠું ઉમેરીશું. અત્યારે કેરી અને આદુના છીણમાં હળદર મીઠું ઉમેરીને તેને 2 કલાકનો રેસ્ટ આપીશું, જેથી કરીને તેમાં રહેલો પાણીનો ભાગ છૂટો પડી જાય. સરસ રીતના મીઠું અને હળદર બંને છીણમાં મિક્સ થઈ ગયા છે. હવે ઢાંકણ ઢાંકીને 1 કલાકનો રેસ્ટ આપીશું. 1 કલાક પછી છીણને ઉપર નીચે કરી લેશું. આ રીતના કરવાથી મીઠું અને હળદર સરસ રીતના મિક્સ થઈ જાય છે. ફરી ઢાંકણ ઢાંકીને ફરી 1 કલાકનો રેસ્ટ આપીશું. ટોટલ 2 કલાકનો રેસ્ટ આપવાનો છે. કેરી અને આદુનું છીણ રેસ્ટ કરે છે ત્યાં આપણે અથાણામાં ઉમેરવાનું તેલને ગરમ કરી લઈશું. તો તેના માટે એક તપેલીમાં મેં 1 કપ તેલને ગરમ મૂક્યું છે. તેલને સારું એવું ગરમ કરી લઈશું. તો તેલ સરસ રીતના ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. અથાણામાં તમે તેલ ઉપયોગમાં લ્યો ત્યારે તેલને ઠંડુ કરીને જ ઉપયોગમાં લેવું. હવે 2 કલાક બાદ કેરી અને આદુના છીણમાંથી વધારાનું પાણી છે તેને આ રીતના પ્રેસ કરીને કાઢી લઈશું. વધારે પ્રેસ કરીને પાણી કાઢવાનું નથી. તો બધા છીણમાંથી પાણી હળવે હાથે પ્રેસ કરીને કાઢી લીધું છે. ત્યારબાદ છીણને સૂકવવા માટે આપણે 1 પેપર પાથરીશું અને તેની ઉપર 1 કોટનનું કપડું પાથરીશું. આદુનું છીણ અને કેરીના છીણને કપડા પર સૂકવી દઈશું અને પછી તેને 2 કલાક સુકાવા દઈશું. આ છીણને પંખા નીચે કે તડકામાં સૂકવવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આવું કરવાથી પાણીનો જે ભાગ છે તે બધો સુકાઈ જશે અને છીણ સરસ ડ્રાય થઈ જશે. તો કેરી અને આદુનું છીણ સુકાય છે ત્યાં ફટાફટ લસણ તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં 100 ગ્રામ લસણને ફોલીને તૈયાર કરીને રાખ્યું છે. તો આ લસણને એકદમ સાફ કરીને લેવાનું છે. લસણની કઢીમાં ક્યાંક બગડેલો ભાગ હોય તો તેને કાઢી લેવાનો. હવે લસણના આપણે 2 ભાગ કરી લઈશું. આ રીતના લસણની કઢીને ઊભી રાખીને ઊભો કાપો કરીશું એટલે 2 ભાગ કઢીના થઈ જશે. આ રીતના કટ કરવાથી ખાતી વખતે ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમને ના પસંદ હોય તો તમે આખી કઢીને પણ રાખી શકો છો. આગળથી સેજ ખરાબ હોય તો તે ભાગ કાઢી લેશું. તો આ રીતના બધી જ લસણની કળીને કટ કરી લેશું. બધું લસણ સરસ રીતના કટ કરીને તૈયાર કરી લીધું છે. હવે આ લસણને કાચું ઉપયોગમાં નથી લેવાનું. તેનાથી 2 વસ્તુ થાય છે. એક તો સ્મેલ નથી આવતી અને બીજું કે બગડવાના પણ ચાન્સ નથી રહેતા. એટલે તેને ગરમ તેલમાં સાતળી લઈશું. તો તેના માટે અહીંયા કડાઈમાં 4 મોટી ચમચી તેલને મીડિયમ ગરમ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને લસણની કળીને 15 થી 20 સેકન્ડ તેને આપણે સાતળી લઈશું. એટલે કોઈ મૂછિયાનો ભાગ હોય તો તે દૂર થઈ જશે અને લસણ કાચું હોય તો તેની એક અલગ જ સ્મેલ આવતી હોય છે. આમ કરવાથી કાચા લસણની સ્મેલ પણ નથી આવતી અને અથાણાનો ટેસ્ટ પણ સરસ આવશે. 20 સેકન્ડ થઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે તેમાં 1 નાની ચમચી હિંગ નાખીશું. હિંગથી અથાણામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હિંગને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે લસણને એકદમ ઠંડુ થવા દઈશું. આ કાળો ભાગ છે તે હિંગ છે. બાકીની પ્રોસેસ ઠંડુ થાય પછી કરીશું. જો તમારે ઉતાવળ હોય તો લસણને પંખા નીચે રાખીને ઠંડુ કરી શકો છો. 2 કલાક બાદ કેરી અને આદુના છીણને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો છીણ સરસ રીતના કોરું થઈ ગયું છે. તેમાં મૂછિયાનો ભાગ ભલે હોય પણ તમે હાથમાં લ્યો ત્યારે એકદમ સરસ કોરું લાગવું જોઈએ અને હાથમાં કોઈ પાણીનો ભાગ ના આવે એટલું કોરું તેને કરવાનું છે.
જો વધારે પડતું તેને ડ્રાય કરશો તો છીણ છે ને તે એકદમ ચવળ થઈ જશે અને અથાણામાં તેનો ટેસ્ટ સારો નહીં આવે. લસણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે તો તેમાં આદુ કેરીના છીણને ઉમેરી દઈશું. આ અથાણામાં તમારે કાચું લસણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો અને આખા લસણનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો. પણ આ રીતના કટ કરેલું લસણ અને તેલમાં સાતરેલું લસણ અથાણાને વધારે ટેસ્ટી બનાવે છે. હવે આમાં આપણે 1 કપ અથાણાનો મસાલો કે મેથીયો મસાલો કે ખાટા અથાણાનો મસાલો કહીએ છીએ તે ઉમેરીશું. મેં આ મસાલો ઘરે બનાવેલાનો ઉપયોગ કર્યો છે. આ કેવી રીતે બનાવવો તેની રેસીપી મેં આગળ શેર કરેલ છે અથાણાના મસાલાની. મસાલાને ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. મેથીયો મસાલો તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછો ઉમેરી શકો છો. બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આ અથાણાને 1 દિવસનો રેસ્ટ આપીશું. પછી તેમાં તેલ ઉમેરીશું. આ રીતના 1 દિવસ બહાર રાખવાથી બધા મસાલાની ફ્લેવર સરસ રીતના બેસી જાય છે. 1 દિવસ બાદ અથાણાને કાચની બરણીમાં ભરી દઈશું. અથાણાને હંમેશા કાચની બરણીમાં સ્ટોર કરવાનું. આ કાચની બરણીને મેં ધોઈને કોરી કરીને તેને 1 દિવસ તડકે તપાવી લીધી છે. હવે બરણીમાં અથાણું ભરી દઈશું. આ અથાણાને તમે બનાવીને આખું વરસ બહાર અથવા ફ્રીજમાં ગમે ત્યાં સ્ટોર કરી શકશો. જો તમે ફ્રીજમાં રાખશો તો આદુ અને લસણ આખું વરસ એકદમ સરસ ક્રન્ચી રહેશે અને અથાણાનો કલર પણ સરસ રહે છે. આ રીતના અથાણું ભરાઈ જાય પછી તેને બરણીમાં ચમચા વડે દબાવી દઈશું. દબાવવાથી અંદર જે હવા છે તે બહાર નીકળી જશે. વધુ પડતું પ્રેસ નથી કરવાનું, હળવે હળવે પ્રેસ કરીશું. હવે ગરમ કરીને ઠંડુ કરેલ તેલ છે તેને બરણીમાં નાખીશું. અત્યારે પોણા ભાગનું તેલ નાખીશું. બાકીનું તેલ છે તેને કાલે નાખીશું. અથાણું આપણે ગમે તે ભરીએ ત્યારે બરણીને આખી નહીં ભરવાની, થોડી અધૂરી આ રીતના રાખવાની. કારણ કે બરણીમાં આપણે તેલ નાખીએ એટલે તેમાં ઉમેરેલા મસાલા તેલને એબ્ઝોર્બ કરશે અને મસાલા બધા ફૂલી જશે અને અથાણું થોડું બરણીમાં ઉપર બાજુ આવશે. એટલે અથાણું ભરતી વખતે થોડી અધૂરી રાખવાની. હવે આ અથાણાને 4 થી 5 દિવસ બહાર આ રીતના રાખીશું. પછી અથાણું ખાવામાં ઉપયોગમાં લઈશું. આ અથાણાને તમે રોટલા થેપલા પરોઠા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. 5 દિવસ બાદ અથાણું સર્વ કરવા માટે રેડી છે. તો છે ને બાકી જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો કલર અને તેનું ટેક્સચર. તો એકદમ લાલ ચટાકેદાર આદુ લસણ કેરીનું અથાણું તૈયાર છે. તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.